नमस्कार, दूरदर्शन समाचार में आपनु स्वागत छे। शुरुआत करिए मुख्य समाचार थी। आज विश्व पुस्तक दिन ने थई रहेली उजवणी, बुद्धि की किताब में पहलो अध्याय एटले ईमानदारी एम कहनार थॉमस जेफरसन नु मंतव्य। अरवली जिल्लाना मोडासामां आवेली 170 वर्ष जूनी ब्रदरहुड लाइब्रेरी की कहानी, पुस्तकों मानवीना साचा मित्र होवानु कहता बेकन की बात ने त्रादृश्य करतो जीवंत नमूनो। आकाशमांथी अगनवर्षा वरसावती गर्मी थी बचवा नुस्खा बतावे छे डॉक्टरो। पेटनी अने चामडीनी समस्याओथी परेशान लोकोने सावधानी केम राखवी ते अंगेना निर्देशो। तो पाणी ने फ्रीज जेवू ठंडू राखनार अरवलीना माटला बनावनारनी कामयाबी। बेटी बचाओ बेटी पढ़ाओ प्रधानमंत्रीना सूत्रने चरितार्थ करवा दाताओए सूरतमां दीकरीओने आप्या बॉन्ड सर्टिफिकेट्स। रूपया 10,000ना 20 वर्षे थता रूपया 85,000नो उपयोग थशे भणतरमां के लग्नमां। स्वास्थ्य क्षेत्रे भारत पड़कारों सामनो करी रह्यु छे, त्यारे तबीबों ने विदेश में शिक्षण मेळव्या बाद देश सेवा करवा आह्वान करता माहिती ने प्रसारण मंत्री वेंकैया नायडू। मेडिकल ना शिक्षण क्षेत्र बिन सरकारी भागीदारी की जरूरियात पर भार मुकता प्रसारण मंत्री। राज्यों माळखागत विकास पर ध्यान आपा प्रधानमंत्री आपी सलाह। पंचवर्षीय योजना समाप्त थया बाद 7 वर्ष की रणनीति और 15 वर्ष रोडमैप की नीति आयोग की बैठक में थी चर्चा। प्रधानमंत्री नरेंद्र मोदीए सहकारी एकता श्रेष्ठ नमूनों बतावी जीएसटी बिल अंगे थयेली संमति माटे राज्यना मुख्यमंत्रीओनो मान्यो आभार। नीति आयोग की बैठक में प्रधानमंत्रीए समग्र देश में एक साथ चूंटणी करवा अंगे चर्चा थाय ते उपर मूक्यो भार। जोईए समाचार विगतवार। नवी दिल्ली खाते योजायेली नीति आयोग की गवर्निंग काउंसिल की तीजी बैठक बाद आयोग सीईओ अमिताभ कांत और उपाध्यक्ष अरविंद पनगढ़िया पत्रकार परिषद ने संबोधी थी। जणाव्यु कि बैठक में प्रधानमंत्री समक्ष विकास रोडमैप नक्शो रजू करायो हतो। जणाव्यु कि प्रधानमंत्री नरेन्द्र मोदीए पारदर्शी वहीवट पर भार मूक्यो हतो और सौनो साथ सौनो विकास मंत्र साथ सौने साथ मळीने विकास करवानी अपील करी हती। खेडूतोनी आवक बमणी करवा अंगेना उपायो अंगे पण चर्चा थई हती। उपरांत 3 वर्षनो एक्शन प्लान रजू करायो हतो। प्रधानमंत्रीए समग्र देश में एक साथ चूंटणी करवा उपर भार मूक्यो हतो। राज्यना मुख्यमंत्रीओना सूचनो बदल आभार मानवामां आव्यो हतो। चर्चा सकारात्मक रही हती। Elections are taking place at one time. He said we should look at it very seriously, how much time gets used up. Continuously we are having elections and if we could really come together and he said, you know, that he heard a lot of consensus towards such a move and it's a one time thing. If we could really do it, then we could in 5 years spend maybe 1 or 2 months doing just elections, but then for the rest of the 5 years we could all do serious work working with the states and partnering the states to make a qualitative improvement in education, in health, in water index, and we have taken several measures, policy measures in agriculture. We've created an index in agriculture. We've also done a lot of work around digital payment, as you are all aware, Digidhan Melas, DMAP, taking this whole digital movement across, having a chief minister's committee, and then a lot of work in innovation field, Atal Innovation Mission, supporting schools and tinkering labs. वडाप्रधान नरेन्द्र मोदीए आज तीजा नीति आयोग की बैठक की अध्यक्षता की। बैठक में शुरूआत में पीएमए जणाव्युं कि न्यू इंडिया सपनु बधा राज्य और मुख्यमंत्रियों सहयोग थी ज पूरु करी शकाय तेम छे। जीएसटी पर वडाप्रधाने कह्युं कि जीएसटी एक राष्ट्र एक आकांक्षा एक प्रतिबद्धता ने दर्शावे छे। जीएसटी पर सहमति पर सहकारी संघवाद की मिसाल रूपे जोवामां आवशे। आ देशनी नीति नियताओनी सौथी मोटी बैठक छे। टीम इंडिया न्यू इंडिया विषय चर्चा विचारणा करवा एकठा थया छे। नीति आयोग नी गवर्निंग काउंसिल ना बेनर हेठळ प्रधानमंत्री मोदी नी अध्यक्षता में टीम इंडिया एटले के बधा राज्यना मुख्यमंत्रीओए देशनी विकास यात्रा ने नवी दिशा आपवा माटे नवा मंत्र घड्या।
પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કહ્યું, નવા ભારતનું નિર્માણ બધા રાજ્યો અને તેના મુખ્યમંત્રીઓના સહયોગથી જ શક્ય છે. પીએમએ જણાવ્યું કે આઝાદીના 75 વર્ષ પૂરા થવાના અવસરે, એટલે કે વર્ષ 2022નું ભારત કેવું હશે તેના વિશે સામૂહિક રીતે વિચારીએ અને લક્ષ્યોને પૂરા કરવા માટે પગલાં લેવાની જરૂરિયાત છે. પીએમએ કહ્યું કે મુખ્યમંત્રીઓએ પરિયોજનાઓની મંજૂરી લેવા નીતિ આયોગના ચક્કર મારવાની જરૂરિયાત નથી. તેમણે જીએસટી બિલ પર બનેલી સામાન્ય સહમતિને સહયોગાત્મક સંઘવાદની ઐતિહાસિક મિસાલ ગણાવી અને કહ્યું કે જીએસટી પર સહમતિ એક દેશ એક આકાંક્ષા એક પ્રતિબદ્ધતાની ભાવના દર્શાવે છે. વધુમાં તેમણે કહ્યું કે નીતિ આયોગ ફક્ત સરકારી ઇનપુટ્સ પર નિર્ભર નથી, હવે વ્યાવસાયિક નિષ્ણાતો અને રાજ્યની સલાહનો પણ સમાવેશ કરવામાં આવ્યો છે. પીએમએ જણાવ્યું કે મુખ્યમંત્રીઓના પેટા જૂથોએ કેટલીક સરકારી યોજનાઓ પર મૂલ્યવાન સલાહ આપી છે અને આ પહેલો અવસર છે જે મુખ્યમંત્રીઓને કેન્દ્રીય યોજનાઓમાં યોગદાન આપવા જણાવાયું. સાથોસાથ ફંડમાં ઘટાડો થયો છતાં પણ તેમની ભલામણનો સ્વીકાર કરવામાં આવ્યો છે. પીએમ મોદીએ બેઠકમાં રાજ્યોને આગ્રહ પણ કર્યો છે કે તેઓ ઇન્ફ્રાસ્ટ્રક્ચર પર ખાસ ધ્યાન આપે, સાથોસાથ લોકસભા અને વિધાનસભાની ચૂંટણીઓ એક સાથે કરાવવા બાબતે રાજ્ય વચ્ચે ચર્ચાની જરૂરિયાત પણ તેમણે જણાવી. પીએમએ રાજ્યોને કહ્યું કે બજેટ પહેલા રજૂ થતા અને પાસ થઈ જતા નાણાકીય વર્ષની શરૂઆત થઈ જતા ખર્ચ માટે પૈસા ઉપલબ્ધ રહેશે. બેઠક દરમિયાન નીતિ આયોગના સભ્યો અને કેટલાક મુખ્યમંત્રીઓ તરફથી મહત્વના વિષયો પર પ્રેઝન્ટેશન પણ આપવામાં આવ્યા. દેશમાં પંચવર્ષીય યોજના સમાપ્ત થયા બાદ પહેલી વખત 3 વર્ષના એક્શન પ્લાન, 7 વર્ષની રણનીતિ અને 15 વર્ષના રોડમેપની ચર્ચા કરવામાં આવી. બ્યુરો રિપોર્ટ, અમદાવાદ. માહિતી અને પ્રસારણ મંત્રી વેંકૈયા નાયડુએ જણાવ્યું છે કે સ્વતંત્રતા બાદ સ્વાસ્થ્ય ક્ષેત્રે ભારત ઘણા પડકારોનો સામનો કરી રહ્યું છે. મેડિકલ શિક્ષણ ક્ષેત્રે બિનસરકારી ભાગીદારીની જરૂરિયાત પર ભાર મૂકતા તેમણે તબીબોને વિદેશમાં શિક્ષણ મેળવ્યા બાદ દેશ સેવા કરવાનું આહ્વાન કર્યું હતું. ચેન્નઈમાં શ્રીરામચંદ્ર યુનિવર્સિટીના દીક્ષાંત સમારોહને સંબોધતા તેમણે આ પ્રમાણે જણાવ્યું હતું. તેમણે રાષ્ટ્રીય આરોગ્ય નીતિ 2017માં વિવાદ અને ફરિયાદના ઝડપી ઉકેલ માટે મેડિકલ ટ્રિબ્યુનલની રચના કરવાની ભલામણ કરી હતી. શ્રી નાયડુએ જણાવ્યું હતું કે વિકસિત દેશોની તુલનામાં ભારત જીડીપીના 4.2% આરોગ્યની સંભાળ પાછળ ખર્ચ કરે છે. તેમણે વધુને વધુ લોકોને તબીબી ક્ષેત્રમાં આવીને નિષ્ઠાપૂર્વક પોતાનું સર્વશ્રેષ્ઠ પ્રદર્શન કરી ભારતના લોકોની સેવા કરવાનો અનુરોધ કર્યો હતો. કમ્પ્લેન્ટ્સ ઇન મેટર્સ ઓફ સ્ટેન્ડર્ડ ઓફ કેર, પ્રાઇસેસ ઓફ સર્વિસેસ, નેગ્લિજન્સ એન્ડ અનફેર પ્રેક્ટિસિસ. ફ્રેન્ડ્સ, ઇન્ડિયા હેઝ ટુ ફેસ લોટ ઓફ ચેલેન્જીસ સિન્સ ઇન્ડિપેન્ડન્સ. વન અમંગ ધેમ ઇઝ ધ હેલ્થ કેર ફોર ઓલ. હેલ્થ કેર હેઝ બીન અ પ્રાયોરિટી એરિયા ફોર સક્સેસિવ ગવર્મેન્ટ્સ ઇન ઇન્ડિયા. And in case of many developing nations, India too had several issues to handle in the healthcare sector. તમિલનાડુમાં શશિકલા નટરાજનના ભત્રીજા ટીટીવી દિનાકરણ દ્વારા એઆઈએડીએમકે પાર્ટી ચિહ્ન બાબતે ચૂંટણી પંચના એક અધિકારીને લાંચની આપેલી ઓફર અંગે આજે બીજા દિવસે પણ દિલ્હી પોલીસની પૂછપરછ ચાલુ રહી હતી. ગઈકાલે પણ દિલ્હી ક્રાઇમ બ્રાન્ચ દ્વારા દિનાકરણની 9 કલાક સુધી પૂછપરછ કરાઈ હતી. ઉલ્લેખનીય છે કે શશિકલાના જેલ ગયા બાદ તેમના ભત્રીજા દિનાકરણે ચૂંટણી પંચના અધિકારીને લાંચની ઓફર બાબતે તેમજ નાણાં પહોંચાડવા બાબતે દિલ્હી પોલીસે પૂછપરછ શરૂ કરી છે. રાજધાની દિલ્હીમાં આજે નગર નિગમની ચૂંટણી યોજાઈ. ચૂંટણી માટે 13,000 જેટલા મતદાન મથકો પર ચુસ્ત સુરક્ષા બંદોબસ્ત ગોઠવાયો હતો. દિલ્હીના 270 વોર્ડ માટે મતદાન થયું હતું. દિલ્હીના અંદાજે 1,30,00,000 મતદાતાઓ 2,500 જેટલા ઉમેદવારોનું ભાવિ નક્કી કર્યું હતું. 26 એપ્રિલના રોજ મતગણતરી હાથ ધરાશે. મતદાનથી લઈને મતગણતરી સુધીના પ્રક્રિયામાં સંપૂર્ણ જવાબદારી દિલ્હી પોલીસ અને અર્ધસૈનિક બળના જવાનોની રહેશે. ભાજપના નેતા હર્ષવર્ધન, દિલ્હીના રાજ્યપાલ, નાયબ મુખ્યમંત્રી મનીષ સિસોદિયા, મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલે પણ પરિવાર સહિત મતદાન કર્યું હતું. પ્રાથમિક અંદાજ પ્રમાણે સાંજે 4 વાગ્યા સુધીમાં 50-51% જેટલું મતદાન નોંધાયું હતું. રાષ્ટ્રપતિની ચૂંટણીને લઈને દેશભરમાં ચર્ચાઓ થઈ રહી છે, પરંતુ રાષ્ટ્રપતિની ચૂંટણી કેવી રીતે થાય છે અને તેમાં કોનો સમાવેશ થાય છે, જોઈએ આ વિશેષ રિપોર્ટમાં. 24 જુલાઈ 2017માં વર્તમાન રાષ્ટ્રપતિનો કાર્યકાળ સમાપ્ત થઈ રહ્યો છે. તેને લઈને સત્તાના ગલિયારોમાં ગણગણાટ શરૂ થઈ ગયો છે, ત્યારે ચૂંટણી પહેલા એ જાણવું જરૂરી છે કે રાષ્ટ્રપતિની ચૂંટણીની પ્રક્રિયા શું છે. રાષ્ટ્રપતિની ચૂંટણીમાં જનતાની સીધી ભાગીદારી નથી હોતી, પરંતુ જનતાના પ્રતિનિધિ તેમાં વોટ કરે છે.
આ પ્રતિનિધિના મતોનું મૂલ્ય હોય છે લોકસભાના કુલ 543 અને રાજ્યસભાના કુલ 233 સભ્ય છે. તેવામાં બંને સદનના સાંસદોની સંખ્યા 776 થાય છે. તે ધારાસભ્યોના કુલ મતનું મૂલ્ય 5,49,474 સાથે ભાગાકાર કરવામાં આવે છે, એટલે કે 5,49,474 ભાગ્યા 776થી ભાગતા પ્રત્યેક સાંસદના વોટનું મૂલ્ય 708 નીકળે છે. એટલે કે કુલ સાંસદોના મતોનું મૂલ્ય 776 × 708 બરાબર 5,49,408 થાય છે. રાષ્ટ્રપતિ ચૂંટણીમાં ધારાસભ્યો પણ મત આપે છે, પરંતુ તેમાં રસપ્રદ બાબત એ છે કે પ્રત્યેક રાજ્યના ધારાસભ્યના મતોનું મૂલ્ય અલગ અલગ છે. ધારાસભ્યના વોટનું મૂલ્ય 1971ની વસ્તી ગણતરીના કુલ વિધાનસભાની સંખ્યા અને પછી 1,000થી ભાગતા જે અંક નીકળે છે તે ધારાસભ્યના મતનું મૂલ્ય હોય છે. ઉદાહરણ તરીકે ઉત્તર પ્રદેશના ધારાસભ્યના મતોનું મૂલ્ય કાઢવું હોય તો 1971ની કુલ જનસંખ્યા 8,38,49,905ને 403 સાથે ભાગવામાં આવે છે. તેના પછી 1,000 સાથે ભાગાકાર કરાશે. એ વખતે જે પરિણામ આવશે તે 208 એટલે કે યુપીના ધારાસભ્યોના મતનું મૂલ્ય 208 થાય છે. તેવી જ રીતે કેરળના ધારાસભ્યના મતનું મૂલ્ય 152, મહારાષ્ટ્રના 175, તમિલનાડુનું 176 અને સૌથી ઓછું સિક્કિમના ધારાસભ્યોનું મૂલ્ય 7 જેટલું થાય છે. આ પ્રકારે દેશભરના કુલ ધારાસભ્યોની સંખ્યા 4,120 છે. તેમના મતોનું મૂલ્ય 5,49,474 થાય છે. રાષ્ટ્રપતિ ચૂંટણીમાં બધા સાંસદો અને ધારાસભ્યોના મતનું મૂલ્ય 10,97,998 છે. ગઠબંધનના સમયે રાજકીય પક્ષો પાસે આ સમયે કેટલા કેટલા વોટ છે, તેઓએ પોતાના ઉમેદવારને જીતાડવા કેટલા વોટ જોઈએ તે વિશે જાણીએ. એનડીએના ધારાસભ્યોના વોટ 2,41,654 તથા સાંસદોના 2,52,404 છે. આમ કુલ 5,34,058 વોટ છે. એનડીએને તેમના ઉમેદવારને જીતાડવા માટે 14,942 વોટ જોઈશે. યુપીએના ધારાસભ્યના વોટ 1,47,035 છે તો સાંસદોના 1,60,616 છે. યુપીએ તેમના ઉમેદવારને જીતાડવા 2,94,349 વોટ જોઈશે તો અન્ય પાસે 3,09,289 વોટ છે. તેમને જીતવા માટે કુલ 2,39,711 વોટ જોઈશે. એ વાત સ્પષ્ટ છે કે કોઈ પક્ષને જીતાડવા માટે કોઈ અન્ય પક્ષનો પણ સહારો લેવો પડશે. સ્વાભાવિક છે કે જેમ જેમ રાષ્ટ્રપતિ ચૂંટણીના દિવસો નજીક આવશે તેમ તેમ ચિત્ર સ્પષ્ટ થતું જશે. બ્યુરો રિપોર્ટ, અમદાવાદ. વાંચન માટે કોઈ ઉંમર નથી હોતી, પણ જિંદગી સવારવા માટે પુસ્તકો જ આપણી પૂંજી છે, આમ કહે છે જી કૃષ્ણમૂર્તિ. લોકો પુસ્તકોને પ્રેમ કરતા થાય તે હેતુથી 23 એપ્રિલે વિશ્વ પુસ્તક દિવસની ઉજવણી કરવાનું યુનેસ્કો દ્વારા 1995માં નક્કી કરાયું. પુસ્તકોનું આપણા જીવનમાં ખૂબ મહત્વ છે. થોમસ જેફરસને કહ્યું છે કે બુદ્ધિની કિતાબમાં પહેલો અધ્યાય એટલે ઈમાનદારી. હા, પુસ્તકો માનવીના સાચા મિત્ર છે. ત્યારે અરવલ્લી જિલ્લાના મુખ્ય મથક મોડાસામાં છેલ્લા 170 વર્ષથી કાર્યરત બ્રધરહુડ લાઇબ્રેરીની વાત કરીએ. અંદાજે 40,000 જેટલા પુસ્તકો ધરાવતી આ છે શ્રી સીએસ બુટાલા અને બ્રધરહુડ લાઇબ્રેરી. આ લાઇબ્રેરીમાં નગરજનો ઉપરાંત આજુબાજુના ગામના વિદ્યાર્થીઓ આવે છે અને સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારીઓ પણ કરે છે. અદ્યતન ફર્નિચર સાથે ઇન્ટરનેટની સુવિધા ધરાવતી આ સંસ્થાનો બધા ખૂબ લાભ લે છે. વિવિધ પુસ્તકો સામયિકો વાંચીને નાનાથી મોટા સૌ કોઈ પોતાના જ્ઞાનનો સ્ત્રોત વધારે છે, તેમ જણાવે છે કેતનભાઈ પટેલ. અહીંયા ગરડા આજુબાજુના ગામડાના મિત્રો, વિદ્યાર્થીઓ, યુવાનો અહીંયા આવીને તેમના નવી પરીક્ષાઓની તૈયારી, ગરડા માણસો આજના પેપરો સામયિકો એ બધા વાંચીને એકબીજાને પોતાનો જ્ઞાનનો સ્ત્રોત આપલે કરે છે. જ્ઞાન સ્ત્રોત એ આજના જમાનાનો મોટો ભંડાર છે. વિવિધ ખંડો અને વૈવિધ્યપૂર્ણ પુસ્તકો ધરાવતી આ લાઇબ્રેરી શિક્ષણ નગરી મોડાસામાં શિક્ષણની વેગધારી સેવા પસાર કરવા માટે 170 વર્ષ પહેલા શરૂ કરાઈ હતી. લોકોનો સારો પ્રતિસાદ મળતા અને મોડાસા નગરપાલિકાનો સહયોગ મળતા ગુજરાતના સ્થાપના દિન 1 મેના રોજ બ્રધરહુડ લાઇબ્રેરીની બીજી શાખા મોડાસામાં શરૂ થશે. હું અને મારા મિત્રો બધા દરરોજ આ પુસ્તકાલય ખાતે વાંચવા માટે આવીએ છીએ અને અમે જનરલ પ્રિપરેશન વધારે ચાલુ જ છે અમારી. અને આ લાઇબ્રેરીમાં સગવડ સુવિધા ચોપડા બધી
સારી સગવડ પૂરી પાડવામાં આવે છે. શિક્ષકો, લેખકો, પ્રકાશકો, લાઇબ્રેરિયનો, શૈક્ષણિક સંસ્થાઓ, એનજીઓ પુસ્તક વાંચનને પ્રોત્સાહન મળે તે હેતુથી પુસ્તક મેળા યોજે છે. આવો સાથે મળી પુસ્તકોને પ્રેમ કરીએ, વાંચન પ્રવૃત્તિને વેગીલી બનાવીએ. અરવલ્લીથી યાજ્ઞિક પટેલનો રિપોર્ટ. આજે વિશ્વ પુસ્તક દિવસ છે. આ દિવસની ઉજવણીના ભાગરૂપે અમરેલીમાં વિવિધ સંસ્થા, સ્કૂલ, કોલેજ તેમજ સરકારી પુસ્તકાલયમાં પુસ્તક વાંચનનું મહત્વ અને માર્ગદર્શન જેવા કાર્યક્રમો ઉજવાય છે. આજના દિવસે નાગરિકો ઉત્તમ પુસ્તકોનું નિયમિત વાંચન કરવાના સંકલ્પો લે છે. આજના દિવસે મહાન લેખક વિલિયમ શેક્સપિયરનો જન્મ તથા મરણ દિવસ છે. આજના દિવસને કોપીરાઇટ ડે તરીકે પણ મનાવવામાં આવે છે. જ્ઞાન વધારવા માટે પુસ્તકોનું વાંચન એક મહત્વનો આધાર છે. માનવ જાતિએ મેળવેલું બધું જ જ્ઞાન પુસ્તકોમાં ભરેલું છે. જ્યારથી લખવા અને છાપવાની શરૂઆત થઈ છે ત્યારથી માનવ દ્વારા મેળવેલું જ્ઞાન લિપિબદ્ધ કરીને સંગ્રહ કરવામાં આવે છે. પ્રગતિશીલ જીવન માટે પુસ્તકોનો સાથ ઘણો જરૂરી છે, કારણ કે પુસ્તકો દ્વારા જીવનનું માર્ગદર્શન અને પ્રેરણા મળે છે. મહાત્મા ગાંધી સહિત એ બધાના જીવન ઉપર, જીવન વિકાસમાં અને જીવનમાં લક્ષ્યાંકો પ્રાપ્ત કરવામાં પુસ્તક અગત્યની મહત્વની ભૂમિકા ભજવી છે. રસ્કિનનું અન ટુ ધી લાસ્ટ છે, એ ગાંધીજીના જીવનની અંદર ગાંધીજીએ અન ટુ ધી લાસ્ટ વાંચી અને પોતાના જીવનમાં અહિંસાના માર્ગે જવા માટે અને અંગ્રેજોની 250 વર્ષ જૂની જંજીરોમાંથી છોડાવવા માટેનો જો કોઈ પ્રેરણા મળી હોય તો અન ટુ ધી લાસ્ટમાંથી મહાત્મા ગાંધીને મળી છે, કે જે વિશ્વના અહિંસાના પિતા કહેવાય છે. બધાને જ વાંચવાનો શોખ કેરવો છે, તે જીવનમાં તે ઘણો ઉપયોગી છે અને બધાને ખૂબ મદદરૂપ થાય. જામનગરમાં છેલ્લા 50 વર્ષથી ચાલતા એમપી શાહ મ્યુનિસિપલ વૃદ્ધાશ્રમની હાલત જર્જરિત હતી, પરંતુ જિલ્લા વહીવટીતંત્ર અને વિવિધ દાતાઓની મદદથી 50,000 ચોરસ ફૂટના અદ્યતન બાંધકામ સાથેની નવી ઇમારતની શિલાન્યાસ વિધિ તાજેતરમાં યોજાઈ ગઈ. આ નવા વૃદ્ધાશ્રમનો ખર્ચ રૂપિયા 1 કરોડ જેટલો થવાનો સંભવ છે. આ પ્રસંગે જિલ્લા કલેક્ટર, નાયબ કલેક્ટર, ટ્રસ્ટીઓ અને દાતાઓ ઉપસ્થિત રહ્યા હતા. નગરમાં 1968માં એમપી શાહ મ્યુનિસિપાલિટી સાથે મળીને આ વૃદ્ધાશ્રમ બનાવ્યું હતું. જૂના ટ્રસ્ટીઓ બે હતા, એને રેઝિગ્નેશન આપ્યા અને નવા ટ્રસ્ટીઓ નિમા અને આનું ફરીથી નિર્માણ કરવું છે. એને એવી ઈચ્છા છે કે એમ કે 5 સ્ટાર જેવું અહીંયા આપણે કરવું અને 8 કરોડને ખર્ચે આનું બિલ્ડિંગ બનશે. સુરત ડાયમંડ એસોસિએશન આરોગ્ય સમિતિ સંચાલિત માતૃશ્રી રામુબા તેજાણી તથા માતૃશ્રી શાંતાબા વીડિયા હોસ્પિટલમાં બેટી બચાવો બેટી વધાવો વિદ્યાલક્ષ્મી યોજના અંતર્ગત દીકરીઓને બોન્ડ સર્ટિફિકેટ્સનું વિતરણ કરવામાં આવ્યું હતું. જાણીતા ઉદ્યોગપતિ તેમજ સમાજસેવક કેશુભાઈ કોટી, જયાબેન, જેપી ઠેસિયા તેમજ હોસ્પિટલના ઉદ્યોગદારો દ્વારા આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા. દીકરીના જન્મ વખતે અપાયેલા રૂપિયા 10,000ના બોન્ડના દીકરીના 20મા વર્ષે રૂપિયા 85,000 મળે છે, જે તેના ભણતરમાં કે લગ્નમાં વપરાશે. સુરત ડાયમંડ એસોસિએશન સંચાલિત શ્રી રામુબા તેજાણી અને શ્રી શાંતાબા વિરડિયા હોસ્પિટલ કે અંદર આજે જે દીકરીઓનો આ હોસ્પિટલની અંદર જન્મ થયો છે એ તમામ દીકરીઓને જેપી ઠેસિયા જેઓ દાતાશ્રી છે એમના માધ્યમથી 10,000નો બોન્ડનું વિતરણ આજે કર્યું છે અને આવા 50 દીકરીઓને આજે બોન્ડનું વિતરણ કરવામાં આવ્યું છે. અને આ બોન્ડ જ્યારે દીકરીને ઉંમર 21 વર્ષની થશે ત્યારે એમના હાથમાં 90,000થી 95,000 રૂપિયા જેવી રકમ એમના હાથમાં આવશે, જેથી કરીને એને પોતાના જીવનની અંદર જે કંઈ નાના મોટા પ્રસંગોની અંદર ખર્ચ કરવાનો થાય એમાંથી લોકો ખર્ચ કરી શકશે. દેશના મોટાભાગના વિસ્તારમાં જીવલેણ ગરમી પડી રહી છે, એવામાં લોકોને પેટની સમસ્યા અને ચામડીની સમસ્યા વધી રહી છે. આવો તમને જણાવીએ કે કેવી રીતે થોડીક સાવધાની તમને ગરમીના કહેરથી બચાવી શકે છે. મોટાભાગના વિસ્તારમાં ગરમી યથાવત છે. ઉત્તર પ્રદેશથી લઈને તેલંગાણા, મહારાષ્ટ્ર અને પંજાબથી લઈને ઓડિશા સુધી લોકો તપતા સૂરજથી બેહાલ છે. જોકે દિલ્હી, જમ્મુ અને બિહારના કેટલાક વિસ્તારમાં ધૂળવાળી ડમરીઓ અને વરસાદને કારણે ક્યારેક ક્યારેક તાપમાનનો પારો નીચે ઉતરતો જોવા મળે છે, પરંતુ ગરમીના કારણે થનાર પરેશાની હજુ પણ યથાવત છે અને આવનારા દિવસોમાં આકરી ગરમી પડે તેવી સંભાવના છે. તેવામાં ડોક્ટરોની સલાહ છે કે જો ધ્યાન રાખવામાં ન આવે તો ભીષણ ગરમી જીવલેણ સાબિત થઈ શકે છે. જૈસે કે હીટ એક્ઝોશન હો ગયા, હીટ ક્રેમ્પ હો ગયા,
हीट रिलेटेड इंजरी हो गया और हीट स्ट्रोक हो गया, तो हमें इनको प्रिवेंट करना है कि हीट से कोई इंजरी हो ही ना हो। उसको प्रिवेंट कैसे करेंगे? अगर हम अपने शरीर में पानी की मात्रा पूरी रखेंगे और ध्यान रखेंगे कि हमारा यूरिन का कलर पानी के कलर जैसा है, अगर वो कलर पीला हो गया तो इसका मतलब पानी की मात्रा कम है। शरीर में पानी की उणप और लापरवाही थी झाड़ा उल्टी चक्कर आवु और लू लागवी जैसी समस्या सामान्य छे। आप इलेक्ट्रॉल पाउडर ले लें, और अगर इलेक्ट्रॉल पाउडर अगर आप चाहें तो आप घर में भी बना सकते हैं। आप एक ग्लास पानी में जो उसके अंदर चीनी का घोल एक डाल दीजिए, आधा नींबू डाल दीजिए और थोड़ा सा नमक डाल दीजिए, और अगर घर में आपका बेकिंग पाउडर मीठा सोडा जिसको कहते हैं अगर वो है तो थोड़ा सा डाल दीजिए, उसको आप बना के फ्रिज में रख दीजिए, ठंडी जगह पे रख दीजिए, और जब भी आपको हर एक दो दो घंटे बाद या समय समय पर उसको लेते जाइए। त्वचा में बढ़तर तथा अन्य तकलीफों ताप ने कारण जोवा मळे छे, तेवामां ताप में निकलता पहला केटलीक वातोनुं ध्यान राखवुं जरूरी छे। त्वचा को साफ रखा जाए, दो टाइम साबुन और पानी से अच्छी तरीके से नहाया जाए, त्वचा को साफ किया जाए। बपोरना समय तड़का में जवू टाळवू, जवू जरूरी होय तो सनस्क्रीन लोशन लगावीने निकळवू, तड़का थी बचवा छत्री नो उपयोग करवो, नहावाथी लाभ थाय छे, परसेवाथी थनार संक्रमण थी बचवू, परसेवाथी फूग अने बेक्टेरियल इन्फेक्शन थाय छे, चामडी पर थती इफेक्ट थाय तो चामडीना डॉक्टर ने बतावू। तरह आकाशमांथी आग वरसावती आ सीजन में गर्मी थी बचवा ए तमाम उपायो करवा जोईए, जेथी आ काळझाळ गर्मी थी कोई हानि ना पहोंचे, अने घरनी बहार निकळता पहेला एक ग्लास ठंडू पाणी अवश्य पीने निकळवू। ब्यूरो रिपोर्ट, अमदावाद। धूम थकता ताप में जो मीठी माटी की महक वाला माटला ठंडू पानी मळे तो जे तरस संतोषाय छे तेनो अनुभव तो देशी फ्रीज समान माटला पानी पीवो तो ज थाय। अरवली जिला में भिलोड़ा खाते माटीकाम करता कारीगरों ने सरकार द्वारा भट्ठा की सुविधा करी आपवामां आवी छे, ज्यां कुंभार परिवारों अवनवा माटला बनावीने पोतानुं गुजरान चलावे छे। विविध आकारना कलाकृति समान माटला देखाव में पण आकर्षक लागे छे अने राज्य में पण आ माटलानी मोटी मांग होवाथी माटीकामना कारीगरों ने सारी एवी रोजगारी मळी रहे छे। भीषण गर्मी में तरस छिपावतुं माटलानुं ठंडू पाणी टाढक पहोंचाड़े छे तो कुंभार परिवारों पण विना मूल्ये भठ्ठानी सगवड़ आपवा बदल सरकार श्रीनो आभार माने छे। सरकार श्रीने अमने आ भठ्ठो बनी आप्यो, एमां अमने घणो सहाय मळी अने फायदो थयो। गुजरात माटीकाम कलाकारी उद्योग ने अमे अमारो खूब खूब धन्यवाद मानीए। अमारा गाममां માટીકામ બહુ જ ફેમસ છે તો અમે આ બધા માટીકામ કરી અને અમારું ગુજરાન ચલાવીએ છીએ। સરકાર તરફથી 100% સબસિડીનો લાભ એમને ભઠ્ઠા બનાવવા માટે મળેલ છે, જેનાથી પ્રજાપતિભાઈઓને ખૂબ જ ફાયદો થયેલ છે અને આ માટલા અલગ અલગ રાજ્યોમાં વેચાય છે અને લોકો ફિટ ફ્રીજ કરતા પણ વધારે મધુર અને ઠંડા પાણીનો આનંદ મેળવે છે। તો આ સાથે જ આ બુલેટિન સમાપ્ત કરીએ છીએ। નમસ્કાર।